નમસ્કાર, સુસ્વાગતમ. ધોરણ 11 કોમર્સ નામાના મૂળ તત્વો ભાગ 2 પ્રકરણ 2 ઘસારાના હિસાબો. આજે આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 5 અને જેનો પેટા પ્રશ્ન નંબર 1 તે અંગેનો અભ્યાસ કરવાનો છે. રકમ આ મુજબ છે કે સુરેશ લિમિટેડે તારીખ 1/4/2012 રોજ ₹63,600 કિંમતનું એક યંત્ર ખરીદ્યું. યંત્ર ગોઠવવાનો ખર્ચ ₹1,000 થયો. જો યંત્રની ભંગાર કિંમત તેના 8 વર્ષના આયુષ્યના અંતે ₹14,600 અંદાજવામાં આવી હોય તો વાર્ષિક ઘસારાની રકમ અને ઘસારાનો દર શોધો. કંપનીનું હિસાબી વર્ષ 31 માર્ચના રોજ પૂરું થાય છે. પ્રથમ 3 વર્ષની આમનોંધ, યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરો. પ્રથમ વર્ષના વાર્ષિક હિસાબોમાં અસર દર્શાવો. કંપની સરખા હપ્તાની પદ્ધતિએ ઘસારો ગણે છે. તો વાર્ષિક હિસાબોમાં અસર આપવાનો જે મુદ્દો છે એ આપણે 3-4 દાખલા ગણ્યા પછી જોઈશું. અત્યારે આ દાખલા પૂરતું કે આ રકમ પૂરતો આપણે જવાબ એટલો આપશું કે વાર્ષિક ઘસારાની રકમ મેળવશું, ઘસારાનો દર, આમનોંધ, યંત્ર ખાતું અને ઘસારા ખાતું. તો સૌ પ્રથમ ઘસારાની રકમ મેળવવી હોય તો તેના માટે સૂત્ર છે ડી. ઘસારાને અંગ્રેજીમાં ડેપ્રિસિએશન કહેવાય, તેથી તેને ડી તરીકે દર્શાવવામાં આવે છે. સી માઇનસ એસ અપોન એન, એટલે કે સી એટલે કે યંત્રની પડતર કિંમત, કોસ્ટ પ્રાઇસ. પછી એસ એટલે કે સેલ વેલ્યુ એટલે કે ભંગાર કિંમત. એન એટલે કે અંદાજી આયુષ્યના વર્ષો. તો આ પ્રશ્નમાં 63,600ની કિંમતનું યંત્ર ખરીદેલ છે, 1,000નો ખર્ચ થયેલ છે, તેની કિંમતમાં ઉમેરતા પડતર કિંમત મળશે 64,600. 64,600માંથી 14,600 તમે બાદ કરો એટલે રકમ મળશે 50,000. અને આ 50,000ને તમે 8 વડે ભાંગાકાર કરશો એટલે વાર્ષિક ઘસારો મળશે 6,250. તો અહીં વાર્ષિક ઘસારાની રકમ 6,250 ધ્યાને લેવાની રહેશે. અહીં 64,600ને સ્થાને 64,400 ટાઈપ થઈ ગયેલ છે, જે તમે સુધારીને 64,600 વાંચજો. તો 64,600માંથી 14,600 બાદ કરતાં 50,000. 50,000નો 8 સાથે ભાંગાકાર કરતાં 6,250 વાર્ષિક ઘસારો મળે છે. હવે આપણે ઘસારાનો દર મેળવવાનો છે. ઘસારાના દર મેળવવા માટે ઘસારો એટલે કે ડી છેદમાં પડતર કિંમત એટલે કે સી અને ગુણાકારમાં 100 આ સૂત્રનો આપણે ઉપયોગ કરશું. તો ઘસારો 6,250, એની પડતર કિંમત 64,600 છે, ગુણાકારમાં 100 અને 9.66 અને માથે કંઈક અંક આવે છે જે આપણે રાઉન્ડ ફિગરમાં ફેરવતા 9.67% ઘસારાનો દર ગણાવી શકાય. હવે દર વર્ષે ઘસારાની રકમ એક સરખી રહેશે, કારણ કે રકમની અંતિમ લીટી તમે જો વાંચો તો કંપની સરખા હપ્તાની પદ્ધતિએ ઘસારો ગણે છે એવી સૂચના આપેલ છે. તો દર વર્ષે 6,250 ઘસારો ગણવામાં આવશે. પ્રથમ 3 વર્ષ માટે આપણે આમનોંધ તૈયાર કરવાની છે. આમનોંધ આપણે તૈયાર કરીએ તે પહેલાં પાઠ્યપુસ્તક તમારી પાસે હોવું જોઈએ. સ્વાધ્યાયના આ પ્રશ્નની રકમ તમારી નજર સમક્ષ હોવી જોઈએ કે જેથી હું અહીં જે કંઈ પણ તમને સમજાવું તે તમે સરળતાથી સમજી શકો. તો સુરેશ લિમિટેડના ચોપડે આમનોંધ. આમનોંધ માટે આપણે 5 જે કોલમ તૈયાર કરીએ છીએ તે 5 કોલમ તૈયાર કરવાની રહેશે. તારીખ, વિગત, ખાતાવહી, પાના નંબર, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. સૌ પ્રથમ યંત્ર ખરીદવામાં આવે છે 1/4/2012 રોજ. તમે રકમમાં ધ્યાન રાખજો કે જેથી સમજી શકાય. તો 1/4/12 તારીખમાં લખશું.
યંત્ર ખરીદેલ છે, તેથી યંત્ર ધંધામાં આવે તો ઉધાર તે સિદ્ધાંત અનુસાર યંત્ર ખાતે ઉધાર 64,600 કરવાના આવશે, તે રોકડ અથવા બેંક ખાતે જમા થશે 64,600. હવે વર્ષ પૂર્ણ થાય ત્યારે ઘસારો ગણવાનો થાય. આ 1/4/12 રોજ જે હિસાબી વર્ષ શરૂ થાય છે તે હિસાબી વર્ષ 31 માર્ચના રોજ પૂરું થાય છે તેવી સૂચના રકમમાં આપેલ છે. તો 31/3/2013ના રોજ આ વર્ષ પૂરું થશે અને ત્યારે ઘસારો ગણવામાં આવશે અને ઘસારાની રકમ આપણે આગળ મેળવેલ છે 6,250. ઘસારો ધંધા માટે ખર્ચ કે નુકસાન ગણાય, તેથી નુકસાન તરીકે તેના ખાતે ઉધાર અને યંત્રની કિંમત તેટલી ઘટે તેથી યંત્ર ખાતે તે રકમ જમા કરવામાં આવશે. એટલે આમ નોંધ આ રીતે આવશે, ઘસારા ખાતે ઉધાર 6,250, તે યંત્ર ખાતે જમા 6,250. હવે હિસાબી વર્ષ પૂર્ણ થાય, વાર્ષિક હિસાબો જ્યારે તૈયાર કરવામાં આવે ત્યારે તમામ ખર્ચના ખાતા બંધ કરી અને તે ખર્ચ નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે છે. તેથી અહીં ઘસારા ખાતે ઉધાર છે તેનું ખાતું બંધ કરવા માટે તેના ખાતે તે રકમ જમા કરવી પડશે અને સામે નફા નુકસાન ખાતે આ રકમ ઉધાર થશે. એટલે કે આમ નોંધ આ રીતે આવશે, નફા નુકસાન ખાતે ઉધાર 6,250, તે ઘસારા ખાતે જમા 6,250. અહીં પ્રથમ વર્ષ પૂર્ણ થયા પછીની આમ નોંધ પૂર્ણ થઈ. ત્યાર પછીનું વર્ષ પૂર્ણ થાય તો ફરીથી ઘસારો ગણવાનો થાય. અહીં સીધી લીટીની સરખા હપ્તાની પદ્ધતિ છે, તેથી 31/3/2014ના રોજ 6,250 જ ઘસારો ગણાશે, તારીખમાં 31/3/2014. આમ નોંધ એની એ જ રહેશે, ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા 6,250. અને ત્યારબાદ ઘસારો નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે તો તેના માટે પણ જે ક્રમ નંબર 3ની આમ નોંધ છે એ જ આમ નોંધ રિપીટ થશે. 31/3/14 નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા, રકમ પણ એની એ જ રહેશે. ત્યારબાદ 31/3/15ના રોજ ફરીથી ઘસારો ગણાશે, ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા, રકમ એની એ જ રહેશે. ઘસારા ખાતે ઉધાર 6,250, તે યંત્ર ખાતે જમા 6,250. આ ઘસારો ફરીથી નફા નુકસાન ખાતે માંડી વાળવામાં આવે તો આમ નોંધ આ રીતે થશે, નફા નુકસાન ખાતે ઉધાર 6,250, તે ઘસારા ખાતે જમા 6,250. તો અહીં પ્રથમ 3 વર્ષ માટે જે આમ નોંધની આપણને જે સૂચના મળેલ છે તે અનુસાર આપણે આમ નોંધ તૈયાર કરેલ છે. ત્યારબાદ અહીં એવી સૂચના આપેલ છે કે યંત્ર ખાતું અને ઘસારા ખાતું પણ તૈયાર કરો. તો આપણે હવે યંત્ર ખાતું અને ઘસારા ખાતું પણ તૈયાર કરીએ. યંત્ર ખાતામાં તારીખ વિગત રકમ આ રીતે આવશે. હવે યંત્રની ખરીદી કરેલ છે ત્યારે યંત્ર ધંધામાં આવે છે, તેથી યંત્ર ખાતે ઉધાર થશે 64,600. વિગતમાં જમાની વિગત તે રોકડ બેંક ખાતે અને તારીખમાં 1/4/12. તે રોકડ બેંક ખાતે જમા ખતવણી કરવાની રહે. ખતવણીના સિદ્ધાંત અનુસાર જો તમારા મગજમાં હોય તો રોકડ બેંક ખાતું તૈયાર કરેલ હોય તો રોકડ બેંક ખાતે આ રકમ જમા કરી અને તેને સામે યંત્ર ખાતું એવું લખવું પડે. પરંતુ અહીં રોકડ ખાતું કે બેંક ખાતું તૈયાર કરવાની કોઈ સૂચના મળેલ નથી, તો આ ખતવણી થઈ ગઈ છે તેમ સમજી અને આપણે આગળ વધવાનું રહેશે. ત્યારબાદ જે બીજી આમ નોંધ હતી, ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા, તેની ખતવણી કરવા માટે આપણે ઘસારા ખાતું તૈયાર કરવું પડશે, જે આ મુજબ તૈયાર થશે. હવે આપણે 31/3/13ના રોજની આમ નોંધ તમારી નજર સમક્ષ રાખજો અને મહદ અંશે હું એવી સૂચના આપું છું કે અહીં હું જ્યારે તમને દાખલો સમજાવું ત્યારે સાથે સાથે ગણો તો વધારે હિતાવહ છે, અને જો તમે આમ નોંધ સાથે લખી લીધેલી હોય તો આમ નોંધ તમારી નજર સમક્ષ હોય તો તમને ખતવણીની પ્રક્રિયા સરળ લાગે. તો અહીં તેમ છતાં લખેલ ન હોય તો બીજી આમ નોંધ કઈ હોઈ શકે તે તમે મગજમાં રાખો તો પણ ચાલે. તો અહીં બીજી આમ નોંધ આપણે તૈયાર કરેલ હતી, ઘસારા ખાતે ઉધાર 6,250, તે યંત્ર ખાતે જમા 6,250. તો સૌ પ્રથમ ઘસારા ખાતે ઉધાર કરશું 6,250, તેની સામે વિગતમાં આપણે લખશું યંત્ર ખાતે અને તારીખમાં 31/3/13. તે યંત્ર ખાતે જમા,
તો અહીં યંત્ર ખાતું તૈયાર કરવાનું કહેલ છે, યંત્ર ખાતું તૈયાર છે, તેના ખાતે જમા એટલે કે તેની જમા બાજુ 6250, તારીખ 31/3/13 અને વિગતમાં સામેની વિગત ઘસારા ખાતે લખાશે. ત્યાર પછીની આમનોંધ હતી નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા. તો અહીં નફા નુકસાન ખાતું તૈયાર કરેલ નથી એટલે કે નફા નુકસાન ખાતે ઉધાર કરવાની પ્રક્રિયા થઈ ગયેલ છે તેમ સમજીને ઘસારા ખાતે જમા કરવાની પ્રક્રિયા તરફ આપણે આગળ વધવું પડશે. તો નફા નુકસાન ખાતે ઉધાર તો કે એ થઈ ગયું, હવે ઘસારા ખાતે જમા તો ઘસારા ખાતું તૈયાર છે, તેના ખાતે જમા એટલે કે જમા બાજુ, તારીખમાં 31/3/13 અને વિગતમાં નફા નુકસાન ખાતે. અહીં આ વર્ષ પૂર્ણ થયું. જ્યારે જ્યારે વર્ષ પૂર્ણ થાય ત્યારે ખાતા બંધ કરી અને ખાતાના સરવાળા કરી અને બાકી મેળવવાની હોય. સૌ પ્રથમ આપણે યંત્ર ખાતાનો સરવાળો કરી તો ઉધાર બાજુનો સરવાળો વધારે છે, એ જ સરવાળો જમા બાજુ 64,600 મૂકવાનો, તેમાંથી 6,250 બાદ કરતાં જે 58,350 મળે છે તે બાકી કહેવાય. આ ઉધાર બાકી છે તેને 31/3/13 રોજ બાકી આગળ લઈ ગયા તરીકે દર્શાવવામાં આવશે અને ત્યાર પછીના વર્ષમાં તેને બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવવામાં આવે 58,350. તારીખ 1/4/13 એટલે કે હું નવા વર્ષની શરૂઆત થઈ 1 એપ્રિલ 2013 અને બાકી આગળ લાવ્યા. હવે ત્યારબાદ આપણે ઘસારા ખાતાના સરવાળા કરીએ તો બંને બાજુનો સરવાળો સરખો છે તેથી અહીં ખાતું સરભર થયું ગણાય, તેથી આ ખાતામાં કોઈ બાકી નીકળતી નથી. ત્યારબાદ બીજા વર્ષ માટે આપણે આમ નોંધ જોઈએ તો રિપીટ જ થતી હતી, ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. એટલે ફરીથી ઘસારા ખાતાની ઉધાર બાજુ આપણે લખશું 6,250, તારીખ 31/3/14 એટલે કે હવે બીજું વર્ષ પૂર્ણ થાય છે 31/3/14 રોજ, વિગતમાં યંત્ર ખાતે લખાશે અને હવે યંત્ર ખાતે જમા કરીએ ત્યારે તારીખ 31/3/14 કરી અને વિગતમાં ઘસારા ખાતે લખાશે. તો અહીં બીજા વર્ષની પ્રથમ આમનોંધ પૂર્ણ થઈ. ત્યારબાદની આમનોંધ આ રીતે હતી કે નફા નુકસાન ખાતે ઉધાર 6,250 તે ઘસારા ખાતે જમા. નફા નુકસાન ખાતું અહીં નથી તેથી ઘસારા ખાતે જમાની વિગતની પ્રક્રિયા અહીં કરવામાં આવશે. ઘસારા ખાતે જમા 6,250, વિગતમાં નફા નુકસાન ખાતે લખવામાં આવશે. નફા નુકસાન ખાતાની એન્ટ્રી થઈ જાય ત્યારબાદ સરવાળા કરવાના હોય એ ખાસ ધ્યાનમાં રાખવું. અહીં ફરીથી સરવાળા કરીએ તો યંત્રની ઉધાર બાજુનો સરવાળો વધારે છે 58,350. આ 58,350માંથી 6,250 બાદ કરશો તો 52,100 મળશે, જેને આપણે તારીખ 31/3/14 રોજ બાકી આગળ લઈ ગયા તરીકે દર્શાવશું અને આ જ બાકીને નવા વર્ષમાં ઉધાર બાકી હોવાથી બાકી આગળ લાવ્યા તરીકે ઉધાર બાજુ તારીખ 1/4/14 રોજ દર્શાવશું 52,100. ત્યારબાદ ઘસારાના ખાતાના સરવાળા કરીએ તો તેના બંને બાજુના સરવાળા હંમેશા સમાન થશે, કારણ કે વર્ષના અંતે તમામ ખર્ચ માંડીવાળી અને નફા નુકસાન ખાતે લઈ જવાના હોય છે. તો અહીં ઘસારાના ખાતાના બંને બાજુના સરવાળા સમાન છે, કોઈ બાકી નીકળતી નથી તેથી ખાતું સરભર થયું ગણાય. હવે ત્યાર પછીના વર્ષમાં 31/3/15 ત્રીજું વર્ષ પૂર્ણ થાય. અહીં 3 વર્ષ માટે યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરવાનું છે તેથી 31/3/15 રોજ ફરીથી ઘસારો ગણાય. સીધી લીટીની કે સરખા હપ્તાની પદ્ધતિ છે એટલે દર વર્ષે ઘસારાની રકમ સમાન રહેશે એટલે કે 6,250 જ રહેશે. ઘસારા ખાતે ઉધાર 6,250, તારીખ 31/3/15, વિગતમાં યંત્ર ખાતે, યંત્ર ખાતે જમા બાજુ 6,250 અને વિગતમાં ઘસારા ખાતે લખાશે. ત્યારબાદની આમ નોંધ છે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા. તો અહીં ઘસારા ખાતાની જમા બાજુ 6,250, વિગતમાં નફા નુકસાન ખાતે નોંધવામાં આવશે, તારીખમાં 31/3/2015. અહીં ત્રીજા વર્ષની આમનોંધ અંગેની ખતવણીની પ્રક્રિયા પણ પૂર્ણ થાય છે. તો હવે સરવાળા તરફ આગળ વધીએ તો યંત્ર ખાતાની ઉધાર બાજુનો સરવાળો વધારે છે 52,100, એ જ સરવાળો જમા બાજુ મૂકવામાં આવશે અને આ 52,100માંથી 6,250 બાદ કરતાં 47,850 મળે છે, જેને બાકી આગળ લઈ ગયા તરીકે દર્શાવવામાં આવશે. ત્યારબાદ ઘસારા ખાતાના જો આપણે સરવાળા કરીએ
તો બંને બાજુના સરવાળા સમાન મળી રહે છે 6,250. તેથી અહીં ઘસારા ખાતું સરભર થયું ગણાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જે જે વિગત માંગેલ હતી તેમાંથી વાર્ષિક હિસાબોમાં આપણે અસર આપવાની પ્રક્રિયા બાકી રાખેલ છે, જે આપણે 3-4 દાખલા પૂર્ણ કર્યા પછી શીખશું. તો અત્યારે આપણે વાર્ષિક ઘસારાની રકમ, વાર્ષિક ઘસારાનો દર, પ્રથમ 3 વર્ષ માટે આમનોંધ, 3 વર્ષ માટે યંત્ર ખાતું અને 3 વર્ષ માટે ઘસારા ખાતું તૈયાર કરેલ છે, જે રકમની સૂચના મુજબ તૈયાર કરેલ છે. આશા રાખું છું કે ઘસારા અંગેના આ વ્યવહારિક ઉદાહરણો છે તેના પરથી દાખલો કેવી રીતે ગણવો અથવા હિસાબો કેવી રીતે તૈયાર કરવા તે તમને સમજાઈ ગયું હશે, અને તેવી અપેક્ષા સાથે મારું લેક્ચર અહીં પૂર્ણ કરું છું. આભાર અને અસ્તુ.